નમસ્કાર મિત્રો, અનસલી ફૂડ્સમાં ફરી એકવાર તમારું સ્વાગત છે। આજે આપણે એક ફરાળી રેસીપી સાબુદાણાની ખીચડી બનાવીશું। આજે હું તમારી સાથે દાણે દાણો છૂટો હોય તેવી અને બિલકુલ ચીકાશ વગરની સાબુદાણાની ખીચડી કેવી રીતે બનાવી તેની રેસીપી શેર કરીશ। સાબુદાણા પ્રોસેસ ફૂડ છે અને એને ટેપિયાકો સાગો નામની વનસ્પતિમાંથી બનાવવામાં આવે છે। સાબુદાણાને પલાળતી વખતે જો નાની નાની બાબતોનું ધ્યાન રાખવામાં આવે તો સાબુદાણાની ખીચડી બિલકુલ ચીકણી નથી બનતી। સૌથી પહેલાં સાબુદાણા પલાળવા માટે આપણે એક મોટું વાસણ લઈશું। આ 1 કપ અરાઉન્ડ 125 ગ્રામ જેટલા સાબુદાણા છે અને આટલા સાબુદાણામાંથી લગભગ 5 વ્યક્તિ માટેની ખીચડી બનાવી શકાય છે। જો તમારે બિલકુલ ચીકાશ વગરની અને દાણે દાણો છૂટો હોય તેવી એકદમ ખીલી સાબુદાણાની ખીચડી બનાવી હોય તો સાબુદાણા જ્યારે પલાળો ત્યારે જ કેટલીક બાબતોનું ખાસ ધ્યાન રાખવાનું છે। અહીં તમે સાબુદાણા પલાળો ત્યારે એનો દાણો અંદરથી બિલકુલ કાચો ના રહેવો જોઈએ, આખો સરસ રીતે પલળી ગયેલો હોવો જોઈએ। અને બીજું એ કે સાબુદાણા પલળી જાય પછી એ એકદમ કોરા એટલે કે ડ્રાય થઈ જવા જોઈએ। એમાં જો સહેજ પણ પાણી હશે ને તમે એને વઘારશો તો ગરમ થયા પછી દાણા એકબીજા સાથે ચોંટી જશે અને એના લીધે ખીચડી એકદમ ચીકણી બનશે। એટલે અહીં સાબુદાણા પલાળો ત્યારે પાણી પણ જો તમે માપીને નાખશો તો સાબુદાણા ખૂબ જ સરસ રીતે પલળી જશે। સૌથી પહેલાં સાબુદાણામાં થોડું પાણી નાખીને તેને બરોબર ધોઈ લેવાના છે, એટલે એમાં થોડું ઘણું કચરો કે પછી સ્ટાર્ચ રહેલો હશે તો એ પણ નીકળી જશે। ધોઈ લીધા પછી આ બધું જ પાણી સરખી રીતે નિતારી લેવાનું છે। સાબુદાણા ધોયેલું બધું જ પાણી અહીં મેં નિતારી લીધું છે અને હવે આને પલાળવા માટે આપણે પાણી પણ માપીને એડ કરીશું। તમારે એક જ સિમ્પલ વાત યાદ રાખવાની છે કે જેટલા સાબુદાણા લીધા હોય એટલા જ પ્રમાણમાં પાણી નાખીને તેને પલાળવાના છે અને જે કપથી સાબુદાણા માપ્યા હોય એ જ કપથી તમારે પાણી માપીને લેવાનું છે। આપણે 1 કપ સાબુદાણા લીધા છે તો તેને પલાળવા માટે આપણે એ જ કપથી માપીને 1 કપ જેટલું પાણી લઈશું। હવે સાબુદાણાને પલાળવા માટે હું અહીં 5 કલાક માટે તેને ઢાંકીને મૂકી દઉં છું। પાંચ કલાક પલાળવા દીધા પછી હવે આપણે સાબુદાણા ખોલીને જોઈ લઈએ તો અહીં આપણે જોઈ રહ્યા છે કે સાબુદાણા ખૂબ જ સરસ રીતે પલળી ગયા છે। એનો દાણે દાણો છૂટો દેખાઈ રહ્યો છે અને એમાં પાણી પણ બિલકુલ નથી અને આ રીતે દબાવીને ચેક કરશો તો અંદરથી પણ દાણો બિલકુલ કાચો નથી રહ્યો, સરસ રીતે પલળી ગયો છે। હવે અહીં પલાળતી વખતે પાણી જો થોડું વધારે પડી ગયું હોય અને સાબુદાણા તમારા થોડા ભીના લાગતા હોય તો શું કરવાનું કે કોટનના એક કપડા પર એને 5 થી 10 મિનિટ માટે પાથરી રાખશો તો બધું જ પાણી શોષાઈ જશે અને એકદમ ડ્રાય થઈ જશે। આ ફરાળી ખીચડી આજે આપણે બટાકા મિક્સ કરીને બનાવીશું તો એના માટે અહીં મેં મીડિયમ સાઇઝનું એક બટાકું લઈને તેની છાલ ઉતારીને આ રીતે બારીક સમારી લીધું છે અને એની સાથે આદુ, મરચાં, લીમડો અને એક લીંબુ લીધું છે। સાથે 2 ટીસ્પૂન જેટલા સિંગદાણા, થોડી ફ્રેશ કોથમીર અને આપણે એમાં થોડા દાડમ પણ મિક્સ કરીશું। ખીચડી વઘારવા માટે કોઈ પણ જાડા તળિયાવાળું વાસણ કે પછી નોનસ્ટિક પેન લઈ લો। વઘાર માટે અહીં મેં 3 ટેબલસ્પૂન જેટલું તેલ લીધું છે। તેલ બરોબર ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરીએ। ફરાળી રેસીપી બનાવો ત્યારે એમાં રાઈ કે હિંગ વાપરવાના નથી હોતા। હવે લીમડો અને આદુ મરચાં એડ કરી દઈએ। લીલા મરચાં અહીં તમારે તમારા ટેસ્ટ મુજબ લઈ લેવાના। ખીચડીમાં હું લાલ મરચું મિક્સ નથી કરવાની એટલે અહીં મેં 2 લીલા મરચાં બારીક સમારીને લીધા છે। આ બધું 1 મિનિટ માટે સાંતળી લો। હવે બટાકા મિક્સ કરી દઈએ। બટાકા અહીં તમે એકદમ ઝીણા સમારી લેશો તો એને ચડતા બહુ વાર નહીં લાગે। આમાં તમે બાફેલા બટાકા મિક્સ કરો એની બદલે આ રીતે કાચા જ સાંતળી લેશો તો એનાથી ખીચડી વધારે ટેસ્ટી બને છે। ફરાળી ડીશમાં સાદા મીઠાની બદલે હંમેશા આપણે સિંધાલું વાપરતા હોઈએ છીએ। હું અહીં ફક્ત બટાકાના માપનું ½ ટીસ્પૂન જેટલું સિંધાલું અને 1/4 ટીસ્પૂન જેટલી હળદર મિક્સ કરું છું। હવે આમાં સિંગ અને તલ મિક્સ કરવાના છે। એ જો તમે પહેલેથી જ મિક્સ કરી દેશો તો બટાકાને ચડતા થોડી વાર લાગે છે, ત્યાં સુધીમાં સિંગ અને તલ એ બંને બળી જશે અને એકદમ કાળા થઈ જશે। બટાકા પૂરેપૂરા ચડી જાય પછી જ બાકીના મસાલા આપણે તેમાં એડ કરીશું। બટાકાને ઢાંકીને ચડવા દઈએ અને 2 થી 3 મિનિટ પછી વચ્ચે આપણે એકવાર ખોલીને ચેક કરીશું। આ રીતે વચ્ચે એકવાર ખોલીને હલાવી લેશો તો બટાકા નીચે ચોંટશે પણ નહીં અને એનો કલર પણ ડાર્ક નહીં બને। હજી પૂરેપૂરા ચડ્યા નથી, થોડા કાચા છે। ફરી એકવાર ઢાંકીને આપણે તેને 5-1 મિનિટ માટે થવા દઈએ।
બટાકાને અહીં મેં એકદમ મીડિયમ ટુ લો ફ્લેમ પર જ થવા દીધા છે ને બટાકા હવે સરસ ચડી ગયા છે. તો બટાકા આ રીતે બરોબર ચડી જાય પછી હવે આપણે તેમાં સિંગદાણા, તલ અને બાકીના મસાલા પણ એડ કરી દઈએ. 1 ટીસ્પૂન જેટલા તલ એડ કરું છું, એનાથી ખીચડીનો ટેસ્ટ ખૂબ જ સરસ તૈયાર થશે. સિંગદાણાને અહીં મેં મિક્સરમાં ક્રશ કરીને તેનો પાવડર બનાવી લીધો છે, તેને પણ એડ કરી દઈએ. હવે અહીં તલ અને સિંગ મિક્સ કર્યા પછી 1 મિનિટ માટે આપણે તેને તેલમાં સાંતળી લેવાના છે, એટલે એનો કાચો સ્વાદ પણ જતો રહેશે અને એ પછી જ એમાં આપણે સાબુદાણા મિક્સ કરીશું. અહીં સિંગ અને તલ બળી ના જાય, એનો સ્વાદ ના બદલાઈ જાય, એટલા માટે બટાકા ચડી જાય પછી મેં તેને એમાં એડ કર્યા છે. આ બધું જ સરસ સંતળાઈ ગયું છે અને હવે એમાંથી તેલ પણ રિલીઝ થવા લાગ્યું છે. તો હવે આપણે આમાં સાબુદાણા મિક્સ કરી દઈએ. બટાકા સાંતળે ત્યારે બટાકાના ભાગના સિંધા લૂણ અને હળદર આપણે તેમાં મિક્સ કરી દીધેલા છે. એટલે હવે ફક્ત સાબુદાણાના ભાગના જ આપણે હળદર અને મીઠું મિક્સ કરીશું. ફરી એકવાર 1/2 ટીસ્પૂન જેટલી હળદર અને 1 ટીસ્પૂન જેટલું સિંધા લૂણ મિક્સ કરી દઈએ અને સાથે 1 ટેબલસ્પૂન જેટલી ખાંડ પણ મિક્સ કરી દઈએ. જો તમે હળદર ના ખાતા હો તો હળદર તમારી સ્કીપ કરી લેવાની. હું અહીં 1 લીંબુનો રસ મિક્સ કરું છું. સાબુદાણા એકદમ ફીકા હોય છે, એનો કોઈ જ સ્વાદ નથી હોતો. એટલે આમાં તમે મીઠું, ખાંડ અને લીંબુ એ ત્રણેય વસ્તુ થોડા ચઢિયાતા નાખશો તો ખીચડી એકદમ ટેસ્ટી બનશે. અહીં મેં ગેસની ફ્લેમને એકદમ મીડિયમ જ રાખી છે અને આ બધું જ આપણે બરોબર હલાવીને મિક્સ કરી લઈએ. તો અહીં આપણે જોઈ રહ્યા છીએ કે ખીચડીને વઘાર્યા પછી એ ગરમ થયા પછી પણ સાબુદાણા એકબીજા સાથે સ્ટીક નથી થતા અને ખીચડીમાં બિલકુલ ચીકાશ પણ નથી. સાબુદાણા અહીં એકદમ કાચા જ છે, એટલે એને ગરમ થવા માટે આપણે ઢાંકીને ફરી એકવાર 5 મિનિટ માટે ચડવા દઈએ. મીડિયમ ફ્લેમ પર 5 મિનિટ માટે ઢાંકીને થવા દીધા હતા. હવે આપણે ખોલીને જોઈ લઈએ. અહીંયા ખીચડી બનાવતી વખતે આપણે એમાં બહુ તેલ પણ મિક્સ નથી કર્યું. ખૂબ જ મર્યાદિત તેલનો ઉપયોગ કરીને પણ ખૂબ જ સરસ એકદમ છૂટી સાબુદાણાની ખીચડી બની છે. છેલ્લે એમાં હું થોડા કાજુ, દ્રાક્ષ અને દાડમ પણ મિક્સ કરું છું. એનાથી ખીચડીનો કલર અને ટેસ્ટ બંને ખૂબ જ સરસ તૈયાર થશે. સાથે થોડી કોથમીર પણ મિક્સ કરી દઈએ. તો અહીં આપણી ફરાળી સાબુદાણાની ખીચડી તૈયાર છે. ખીચડી ખૂબ જ સરસ બની છે. ફરાળી ડીશ તરીકે ગરમા ગરમ સર્વ કરો. અને ફ્રેન્ડ્સ, રેસીપી જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરો અને બીજી આવી અનેક રેસીપી શીખવા માટે ચેનલ અનસલી ફૂડ્સને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ.